હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ હેતલ્સ કિચન એન્ડ લાઇફસ્ટાઇલ। આજે હું તમને આલુ મેથીની સબ્જી કેવી રીતે બનાવવાની એની રેસિપી બતાવવાની છું। આ રેસિપી એકદમ સરળ છે અને ઝડપથી તૈયાર થઈ જાય છે અને બહુ હેલ્ધી પણ છે। તો ચાલો શરૂઆત કરીએ આને બનાવવાની। અહીંયા મેં અડધો કપ મેથી લીધી છે। મેથીને મેં ધોઈ અને સમારીને યુઝ કરી છે। 1 કપ બટાકા લીધા છે। બટાકાને ધોઈ અને સમારીને યુઝ કર્યા છે। 1 ટેબલસ્પૂન લસણ ક્રશ કરેલું યુઝ કર્યું છે। 2 ટેબલસ્પૂન ઓઇલ લીધું છે। 1 ટીસ્પૂન જીરું લીધું છે। 1 ટીસ્પૂન હળદર યુઝ કરી છે। 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લીધો છે। મીઠું સ્વાદ પ્રમાણે લઈશું। 1 ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે। 1 પિંચ હિંગ યુઝ કરીશું। 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર છે। 1 ટીસ્પૂન લીંબુનો રસ લીધો છે। અડધો કપ પાણી લઈશું। સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન મૂકીશું અને ગેસને મીડિયમ ફ્લેમ પર ઓન કરીશું અને એમાં ઓઇલ એડ કરીશું। ઓઇલ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરીશું। હવે તેમાં હિંગ એડ કરીશું અને એને 30 સેકન્ડ સુધી ફ્રાય કરીશું। હવે તેમાં ગાર્લિક એડ કરીશું। એને પણ અડધી મિનિટ સુધી સાતળીશું। ગાર્લિક સતળાઈ જાય એટલે એમાં આપણે બટાકા એડ કરીશું। મિક્સ કરી દઈશું। હવે તેમાં હળદર અને લાલ મરચું પાવડર એડ કરીશું અને એને મિક્સ કરી દઈશું। હવે તેમાં 1/4 કપ પાણી એડ કરીને મિક્સ કરી દઈશું અને એને મીડિયમ ફ્લેમ પર કવર કરીને કૂક કરીશું 4 મિનિટ સુધી। ચાર મિનિટ પછી આપણે એકવાર બટાકાને ચેક કરી લઈશું કે એ કૂક થયા છે કે નહીં। હજુ બટાકા કૂક થયા નથી તો આપણે ફરીથી એમાં 1/4 કપ પાણી એડ કરીશું અને એને મિક્સ કરી દઈશું અને એને કવર કરીને લો ફ્લેમ પર 2 મિનિટ સુધી ફરીથી કૂક કરીશું। બે મિનિટ થઈ ગઈ છે। હવે આપણે બટાકાને ચેક કરી લઈએ કૂક થયા છે કે નહીં। બટાકા હવે ચડી ગયા છે। હવે તેમાં આપણે મેથી એડ કરીશું। મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે અને એને મિક્સ કરી દઈશું। અને એને કવર કરીને મીડિયમ ફ્લેમ પર 3 મિનિટ સુધી કૂક કરીશું। ત્રણ મિનિટ થઈ ગઈ છે। હવે ચેક કરી લઈએ। બટાકા અને મેથી બંને કૂક થઈ ગયા છે। હવે આપણે એમાં બાકીના મસાલા એડ કરી દઈએ। ધાણા જીરું, ગરમ મસાલા પાવડર। હવે તેને મિક્સ કરી દઈશું અને હવે આપણે કવર કર્યા વગર 2 થી 3 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર જ્યાં સુધી પાણી ડ્રાય ના થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું। પાણી ડ્રાય થતાં બહુ વાર નહીં લાગે, 2 થી 3 મિનિટમાં જ પાણી ડ્રાય થઈ જશે। હવે તેમાં લીંબુનો રસ એડ કરીશું, મિક્સ કરી દઈશું અને આપણી આલુ મેથીની સબ્જી તૈયાર છે। એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું।
આ સબ્જી ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તમે આને રોટલી, પરાઠા કે પૂરી સાથે સર્વ કરી શકો છો. તમે મારી આ આલુ મેથીની સરળ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.